જોઈએ વર્તમાન પ્રવાહોની શરૂઆત કરીએ પહેલાં તમને ખાસ એક મહત્વની વાત કરી છે મિત્રો કે ગુજરાતી પોસ્ટ દ્વારા એક પ્રોફાઇલ અન એકેડેમી નામની વેબસાઇટ પર બનાવવામાં છે જે એક ફ્રી પોર્ટલ છે જેના પર એજ્યુકેશન માટેના તમામ વિડીયો અપલોડ કરવામાં આવી રહ્યા છે તો તેમાં હાર્દિક ચૌધરી નામનું એક પ્લેટફોર્મ છે જે અન એકેડેમી આપણે તસવીરમાં જોઈ રહ્યા છે ત્યાં પણ એક પ્રોફાઇલ બનાવવામાં આવી છે જેની એક લિંક છે unacademy.com પર યુઝર HD મોટપ કરીને છે ત્યાં આગળ તમે તમામ ગુજરાતી પોસ્ટના વિડીયો અને સંગ્રહ કરવામાં આવેલ છે તેના વિશે તમે માહિતી મેળવી શકો છો અને ત્યાંથી પણ તમે વિડીયો જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, હું હાર્દિક ચૌધરી ગુજરાતી પોસ્ટમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે વર્તમાન પ્રવાહોની MCQ સાથે સમજૂતી કરી રહ્યા છીએ તેમાં તારીખ 31 ઓગસ્ટ 2018 ના કરંટ અફેર્સ વિશે માહિતી મેળવીશું. તો જોઈએ, શરૂઆત કરીએ 31 ઓગસ્ટ 2018 નો કરંટ અફેર્સ. સરકારી નોકરીમાં પ્રમોશન મામલે સુપ્રીમ કોર્ટે અભૂતપૂર્વ ચુકાદો આપ્યો છે તેના વિશે માહિતી મેળવીએ. તો જસ્ટિસ રંજન ગોગોઈની આગેવાની હેઠળની 5 જજની બેન્ચે સર્વાનુમતે ઠરાવી છે કે એક રાજ્યમાં અનુસૂચિત જાતિની કોઈ વ્યક્તિ રોજગાર કે શિક્ષણના હેતુ માટે અન્ય રાજ્યોમાં અનુસૂચિત જાતિ તરીકે માની ન શકાય. તેમણે વધુમાં કહ્યું છે કે અનુસૂચિત જાતિની વ્યક્તિ તે રાજ્ય કે જેમાં અનુસૂચિત જાતિની જાહેર થયેલી છે તેના આધારે અન્ય રાજ્યમાં એ જ દરજ્જા માટે દાવો ન કરી શકે. તો મિત્રો, જસ્ટિસ રંજન ગોગોઈની આગેવાની હેઠળ 5 જજની બેન્ચે આ ચુકાદો આપ્યો હતો અને તેમણે કહ્યું હતું કે એક રાજ્યમાં જે અનુસૂચિત જાતિની વ્યક્તિ રોજગાર કે શિક્ષણ માટે તેમને બીજા રાજ્યોમાં તે અનુસૂચિત જાતિની છે તેવું માની ન શકાય. કેમ કે અનુસૂચિત જાતિની વ્યક્તિ તે રાજ્યમાં કે અનુસૂચિત જાતિની જે રાજ્યમાં જાહેર થયેલી હોય યાદી તે રાજ્યના આધારે અન્ય રાજ્યમાં એ દરજ્જા માટે તેઓ દાવો કરી શકતી નથી. જે આગળ સુપ્રીમ કોર્ટે એ પણ આદેશ કર્યો કે કોઈપણ રાજ્ય સરકાર પોતાની મરજી અનુસાર ST SCની જાતિની યાદીમાં કોઈ બદલાવ કરી શકે નહીં. તેમણે કહ્યું હતું કે રાજ્ય સરકાર પોતાની મરજી મુજબ ST STની જાતિની યાદીમાં બદલાવ કરી શકશે નહીં. જોઈએ અધિકાર કોને છે, તો અધિકાર ફક્ત રાષ્ટ્રપતિ પાસે જ છે બદલાવ કરવાનો, અથવા રાજ્ય સરકાર સંસદની સહમતિથી જ આ યાદીમાં કોઈ બદલાવ કરી શકે છે. જે નવા મુદ્દા તરફ, તો વિદેશમાં વસતા ભારતીયો માટે ન્યૂજર્સી ખાતે ત્રિદિવસીય ચલો ઇન્ડિયાનો આજથી પ્રારંભ થયેલો છે. તો ક્યાં આગળ, ન્યૂજર્સી ખાતે ત્રિદિવસીય અભિયાન છે ચલો ઇન્ડિયાનો પ્રારંભ થયેલ છે. જોઈએ તો વિદેશમાં સ્થાયી ગુજરાતી સહિતના ભારતીયો માટે 31 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધીના 3 દિવસના રંગારંગ કાર્યક્રમ ચલો ઇન્ડિયા 2018નો અમેરિકાના ન્યૂજર્સી ખાતે પ્રારંભ થયો છે. તો અમેરિકાના ન્યૂજર્સી ખાતે આ ચલો ઇન્ડિયા 2018નો પ્રારંભ થયેલો છે 3 દિવસ માટે. એસોસિએશન ઓફ ઇન્ડિયન અમેરિકન ઇન નોર્થ ઇન્ડિયા આઈના દ્વારા આયોજિત આ કાર્નિવાલ ફેસ્ટિવલમાં ટુરિઝમ ઉપરાંત આર્ટ અને કલ્ચર, સંગીત, આધ્યાત્મિકતા સાથે ફૂડનો સમન્વય કરવામાં આવ્યો છે. તો આ આયોજન કોણ કરી રહ્યું છે, આઈના કરી રહ્યું છે. આઈનાનું પૂરું નામ છે એસોસિએશન ઓફ ઇન્ડિયન અમેરિકન ઇન નોર્થ ઇન્ડિયા. જે આગળ, અમેરિકામાં વસતા ગુજરાતી સહિતના આશરે 45,000થી વધુ ભારતીયો આ ઉજવણીમાં સામેલ થશે. જે આગળના મુદ્દામાં, 56 વર્ષ બાદ 1500 મીટરની રેસમાં મેન્સ કેટેગરીમાં જોન્સને ગોલ્ડ મેડલ જીત્યો છે. આપણે તસવીરમાં જોઈ રહ્યા છીએ જિન્સન જોન્સનને, જેમણે 1500 મીટરની મેન્સ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તો જોઈએ એમના વિશે માહિતી મળી. તો જિન્સન જોન્સને 1500 મીટરની રેસમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે. 56 વર્ષ બાદ મેન્સ કેટેગરીમાં આ ઇવેન્ટમાં ભારતને ગોલ્ડ મેડલ મળ્યો હતો. જોઈએ, 56 વર્ષ પહેલાં 1962માં મોહિન્દરસિંહે છેલ્લી વાર ગોલ્ડ મેડલ જીત્યો હતો. ક્યારે? 1962માં. કોણે? તો મોહિન્દરસિંહે. જોન્સને 3 મિનિટ 44.72 સેકન્ડમાં રેસ પૂરી કરી હતી અને તેમણે ગોલ્ડ મેડલ જીત્યો હતો. જ્યારે મનજીતસિંહ ભારતનો ખેલાડી જે ચોથા ક્રમે રહ્યો હતો, જેણે 800 મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, અને જિન્સન જોન્સને 800 મીટરમાં સિલ્વર મેડલ મળ્યો હતો, જે પ્રથમ ક્રમ હાંસલ કરી ગોલ્ડ મેડલ મેળવ્યો છે 1500 મીટર રેસમાં. જોઈએ, 800 મીટરમાં જોન્સનને સિલ્વર મેડલ મળ્યો હતો. આગળ જોઈએ, મહિલાની 4x400 મીટર રિલે ટીમે સતત 5મી વખત ગોલ્ડ મેડલ જીત્યો છે. આપણે જોઈ રહ્યા છીએ તેમના આનંદનો જુસ્સો જે તસવીરમાં દેખાઈ રહ્યો છે. તેમણે 5મી વખત સતત ગોલ્ડ મેડલ મેળવ્યો છે 4x400ની રિલે ટીમમાં. તો જોઈએ, ભારતીય મહિલાએ 4x400 મીટર રિલે ટીમે શાનદાર પ્રદર્શન કરતા એશિયન ગેમ્સમાં સતત 5મી વખત ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જીતી ઇતિહાસ રચી દીધો છે. જોઈએ તો ભારતની હિના દાસ, પુવમ્મા પાદુ, સરિતા ગાયકવાડ, વિસ્માયા કોરોથની ટીમે ગોલ્ડ જીતવા માટે 3 મિનિટ 28.72 સેકન્ડનો સમય લીધો હતો. તો જે 4x400 મીટરની રિલે દોડ હતી તેમાં કયા ખેલાડીઓ હતા? તો એક હતી હિના દાસ, પુવમ્મા પાદુ, સરિતા ગાયકવાડ અને વિસ્માયા કોરોથ, જેમણે 3 મિનિટ 28.72 સેકન્ડમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. જે આગળ, પુરુષોની 4x400 રિલેમાં ભારતને સિલ્વર મેડલ મળ્યો છે, જ્યારે મહિલાઓમાં ગોલ્ડ મેડલ મળ્યો હતો. તો આપણે પુરુષની ટીમ જોઈ રહ્યા છીએ તસવીરમાં, જે 4x400 મીટર રિલે દોડની છે. તો જોઈએ, ભારતે એથ્લેટિક્સના અંતિમ દિવસે પુરુષોની 4x400 મીટર રિલે સ્પર્ધામાં સિલ્વર મેડલ જીત્યો હતો. કુન્હુ મોહમ્મદ
દારોન અય્યાસામી, મોહમ્મદ અનસ અને અરોકિયા રાજીવે 3 મિનિટ અને 1.85 સેકન્ડના સમય સાથે સિલ્વર મેડલ જીત્યો હતો. તો કયા ખેલાડીઓ છે આપણને અહીંયા તસવીરો જોવા મળી રહી છે? કુનહુ મોહમ્મદ, દારૂન અય્યાસામી, મોહમ્મદ અનસ અને અરોકિયા રાજીવે. જોઈએ ગોલ્ડ મેડલ. કતારે એશિયન ગેમ્સનો રેકોર્ડ નોંધાવતા 3 મિનિટ અને 0.56 સેકન્ડ સાથે ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો હતો. ત્રીજા નંબર પર જાપાન રહી હતું, 3 મિનિટ અને 1.94 મિનિટ સાથે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો પુરુષોની 4x400 રિલે દોડમાં. રાજ્યમાં 6 નવા પાસપોર્ટ સેવા કેન્દ્રો શરૂ થવાના છે. તો જોઈએ માહિતી મેળવીએ તેમના વિશે. તો ગાંધીનગરમાં સ્ટેટ આઉટરીચ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેલા કેન્દ્રીય વિદેશ રાજ્યમંત્રી એમજે અકબરે ગુજરાત સરકારની દરખાસ્તને સ્વીકારીને ગુજરાતમાં 6 નવા પાસપોર્ટ સેવા કેન્દ્રો શરૂ કરવાની જાહેરાત કરી હતી. જોઈએ આ કેન્દ્રો ગાંધીનગર, પાટણ, સાબરકાંઠા, અમરેલી, સુરેન્દ્રનગર અને બારડોલી ખાતે શરૂ કરાશે. તો કયા 6 જગ્યાએ? તો ગાંધીનગર, પાટણ, સાબરકાંઠા, અમરેલી, સુરેન્દ્રનગર અને બારડોલી ખાતે શરૂ કરાશે. જોઈએ હવે રાજ્યમાં કુલ 25 પાસપોર્ટ સેવા કેન્દ્રોની સુવિધા પ્રાપ્ત થશે. ટોટલ મળી કુલ 25 પાસપોર્ટ સુવિધા કેન્દ્રો થશે. હવે આપણે આજના દિવસના કરંટ અફેર્સની પ્રશ્નોત્તરીમાં ચર્ચા કરી લઈએ. જોઈએ પ્રથમ પ્રશ્ન છે, વિદેશમાં વસતા ભારતીયો માટે ન્યૂજર્સીમાં કયો પ્રોગ્રામ શરૂ થયો છે? તો સાચો જવાબ છે ચલો ઇન્ડિયા, જે ન્યૂજર્સીમાં વિદેશમાં વસતા ભારતીયો માટે પ્રોગ્રામ શરૂ થયો છે. બીજો પ્રશ્ન છે, વિદેશમાં વસતા ભારતીયો માટે ન્યૂજર્સીમાં કેટલા દિવસનો પ્રોગ્રામ શરૂ થયો છે? જે ચલો ઇન્ડિયાનો પ્રોગ્રામ શરૂ થયો છે તે કેટલા દિવસનો છે? 3 દિવસનો છે. ત્રીજો પ્રશ્ન છે, એશિયન ગેમ્સમાં કયા ભારતીય પુરુષ ખેલાડીએ 1500 મીટર દોડમાં ગોલ્ડ મેડલ જીતાડ્યો હતો? તો તેમનું નામ છે જિન્સન જોન્સને 1500 મીટર દોડમાં ગોલ્ડ મેડલ જીતાડ્યો હતો. તેમણે 800 મીટર રેસમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો, જ્યારે 800 મીટરની રેસમાં ગોલ્ડ મેડલ જીતનાર મનજીતસિંહ તે 1500 મીટરમાં 4th ક્રમે રહ્યો હતો. જોઈએ ચોથો પ્રશ્ન છે, તાજેતરમાં યોજાયેલ એશિયન ગેમ્સમાં મહિલાની 4x400ની રિલે દોડમાં કયા દેશે ગોલ્ડ મેડલ જીત્યો? તો ભારતની વુમન ટીમે 4x400ની રિલે દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. જોઈએ પાંચમો પ્રશ્ન છે, એશિયન ગેમ્સમાં ભારતીય પુરુષ ખેલાડીઓ 4x400 રિલે દોડમાં કયો મેડલ જીત્યો છે? સિલ્વર. તો પુરુષ ટીમે ગોલ્ડ જીત્યો છે, જ્યારે સિલ્વર જીત્યો છે, જ્યારે મહિલા ટીમે ગોલ્ડ જીત્યો છે. જોઈએ છઠ્ઠો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં કેટલા નવા પાસપોર્ટ કેન્દ્રો શરૂ કરવા જણાવવામાં આવ્યું છે? તો 6. ગુજરાતમાં તાજેતરમાં 6 નવા પાસપોર્ટ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યું છે, જ્યારે કુલ મળીને 25 પાસપોર્ટ કેન્દ્ર સેવા કેન્દ્રો શરૂ થશે ગુજરાતમાં. દોસ્તો, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય અને તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરી તમારો વોટ્સએપ નંબર એડ કરો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે.